હર હર મહાદેવ, ભોલે મહાદેવ મહાદેવ. એ ગાંડા પર હું તને શું કહું છું, આજ શિવરાજ છે ને, ચાલ ઓલી બાપુની મરજીએ જઈ અને સાના માના ભાંગ ચોરી લેવી એટલે કોઈને ખબર ન પડે. પણ ચોરી જ લેશું, ભાંગે પી લેશું, પણ બે ગાંડા નો થઈ જાય આપણે. તારા ડો આમ તો આપણે ગાંડા થઈ, એમાં કોને ખબર પડે, ભલે ને ગાંડા થઈ જાય. હાલ જઈને સાના મારા ચોરી લેવી કોઈને ખબર ન પડે. હાલ એકદમ હાલ. હર હર મહાદેવ, જય હર હર મહાદેવ મહાદેવ. પૂજારી બાપુ ધૂપ દીવા થઈ ગયા. આજ છે શિવરાત્રી, તો હમણે બધાય ગામના અહીંયા ભાંગ પીવા આવશે. બધી તૈયારી થઈ ગઈ છે. હાલો આપણે મઢી અંદર આપણે સકરિયા બાફા મૂક્યા હે ને એ ઉતાર લઈ, પછી ગામના આવે એટલે આપણે જમાડવા પડશે ને. હા એ હાસું લો થાળી આ મૂક દઉં લો થાળી આ રૂપિયાની આખી ભરાઈ જવાની એ. હા હા હાલો આપણે સકરિયા ઉતાર લઈ. હાલો હાલો સકરિયા તો ઉતારી લીધા, હવે કઈક બીજું કામ કરી. હાલે તારી આ ભાંગ ક્યાં ગઈ? અરે બાપ રે, એ પૂજારી બાપુ દોડો, ઓલા બે ગાંડા રહ્યા એ ભાંગ લઈને ભાગ્યા. આપણી ભાંગ ચોરાઈ ગઈ. એ ગાંડા ઊભા મરો. એ બટા મીરા, આમ જો તી સોરા રહ્યા ને હાટો હાટ જોઈ લે, પછી આમ જો એ બાપા મૂક દો ને શાક કરી નાખું. આ શું વાગે છે? ઉભા રહ્યો. એ આ ઢોલકી બોલકી વગાડી નામ ક્યાં જાવ છો? અરે ડોશમાં તમને ન ખબર આ શિવરાજ છે, અમે બધા તો ભાંગ પીવા જાવી હી. ઓલા બાપુની મરજી. હા આ લે આ કામમાં હું ભૂલી જાય. એ અમારે અહીંયા દાવાનું હે ભાંગ પીવા. હાલો એ તો હાલો વગાડો, હાલો. ગાંડા મારા જેના અને હાથમાં પાછી બોગણી. ઊભા મરો. શું થયું? એ મારે તમને શું કેવું, મેં તમારા બધા હાટું ભાંગ કમ્પ્લીટ કરીને રાખી હતી, તો મારા દીકરા એ બે ગાંડા આયા અને ભાંગ ચોરીને ભાગી ગયા. હવે શું કરવું? એક કામ કર, તું પોલીસ વાળાને ફોન કર. હા કરી દઉં છું. એ કાંઈક કરશે. હાલો એ સાહેબ તમે હઠ ફતેપુરમાં આવો. એ હા ઓલા બાપુ એ ભાંગ બનાવીને રાખી હતી ને, એ ગાંડા ભાંગ લઈને ભાગી જશે, પી જાય છે ને, એ તો કેટલી ગાંડાઈ કરશે. હા હા આવો તમે. એક કોઈ તો ગાંડા હે, વધારે ગાંડા થાય છે. હાલો હાલો આપણી વાહે જાવી. ગાંડા આ બેસ, હેઠો બેસ. હું તને શું કહું છું, હવે આપણે બે ગાંડા છે બરોબર, તરાઈને ભાંગ પી લેવી. હાલ. હા હાલે ગાંડા, હવે તું પી થોડીક. આ ગાંડી, હું તને શું કહું છું, મારે લગ્ન કરી લે. ગાંડી મારે લગ્ન કર, હું તને કહું ગાંડી. તું ગાંડો નથી, મારી ગાંડી છો, અને તું મારા હારે લગ્ન કરી લે. અલે ગાંડી તો મારે લગ્ન કરી લે.
હર હર મહાદેવ હર ભલે હર મહાદેવ હર હર મહાદેવ હર ભલે ઉતાવળ રાખો ગાંડાને પકડવા જોશે મારા દીકરા ક્યાં વૈજા પૂજારી બાપા હા પૂજારી બાપા સોચ્યું એ સાહેબ અમાર ગામમાં બે ગાંડા રહે ઈ મારા દીકરા અમર મઢિયાથી ભાંગ છોડીને ભાગી ગયા ભાંગ સોરીને ભાગી ગયા હા અરે બાપ રે કઈ નહીં ભાઈ હા તમે નો કરવાની કરી નાખીને મૂકી દીધી આખું ગામ થઈને એક મટકુડી ભાંગ નો હાસવી ક્યાં તે ગાંડા ભાંગ સોરીને વઈ ગયા મારા ખટારા દારૂ હાસવે બોલો હે પૂજારી બાપુ આ બધું તમારે જવાબદારી આવે સાહેબ એમાં હું શું કરું ગામ જ નું આવ્યું મોડું થયું તો ગામ ક્યાં હતું ગામ રસ્તામાં હતું ગામ રસ્તામાં રહ્યું અને તમે ક્યાં હતા અમે તો અહીંયા સકરિયા ઉતારતા હતા બોલો આ સકરિયા ઉતારવામાં સકરિયા જેવું કરીને મૂકી દીધું હવે શું કરવું મારે મારા સાહેબને ફોન કરવો પડશે કમીને સાહેબ એ નો થવાનું થઈ ગયું હે એ બે ગાંડા ભાંગ સોરીને ભાગી ગયા હે અને એમ અહીંયા જ્યાં હે અને હવે ગામે અધર રાત કર્યા છે કે અમે કાંઈ નહીં કરી શું કરું હે એક ટબુડી ભાંગી હતી કેટલી ભાંગી હતી બસ એક જ ટબુડી તે એક ટબુડી એક ગામને થોડું થાય એ સાહેબ ઈ ટબુડી રહી ને હાવ કોરી હતી હજી તેમાં પાણી નાખવાનું બાકી હતું અરે બાપ રે ખાલી એક ટાંકણું પીવાનું સાહેબ એક ટાંકણું એટલે બઠ્ઠા થઈ જાય સાહેબ કોરી સોરીને વજ્યા હા હે નો હોય સારું હાલો ગમીને સાહેબે કીધું છે કે જોઈ પી જા ને તો આખું ગામ હેરાન થાય છે એમ પોલીસ વાળા હેરાન થાય છે કમીને સાહેબ હેરાન થાય છે મંત્રી આખો દેશ હેરાન થશે આખો દેશ છાપામાં આવશે ટીવીમાં આવશે કે પોલીસ વાળા બે ગાંડા ભાંગ પી જા એને પકડવા ગયા આ દારૂડિયાને પકડવામાં અમે નવરા નથી થતા નવા ભાંગ વાળાને પકડવા જવાનું બોલો આ બધું તમારા લીધે થયું છે હું ઉપર કહીશ તમારા ગામની કમ્પ્લેન્ટ કરીશ મારા દીકરા તમારા ગામને સરપંચને મને ભેગો થવા દો એ બધું તેલ લેવા ગયું ગાંડા કી બચ્યા સાહેબ ગાંડા આ બાજુ જ ગયા છે હવે એ ભાંગ પી જાય ને એ પેલા એને રોકવા પડશે નકર અનર્થ થશે એ હાલો દોડો અને એને રોકો હાલો દોડો ગોતો ગાંડાને ગોતો હર ભલે આખી દુનિયા ડોલે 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 હર ભલે આની આખી દુનિયા ડોલી ગઈ મને મટકોડીમાં જોવાઈ દો છો હાલ મટકોડીમાં કાંઈ નથી બધી પી ગયા હા નો થવાનું થઈ ગયું લ્યો મને બીક હતી એ જ થયું હવે આને કંટ્રોલ બહાર છે હવે આને કંટ્રોલ કેમ કરવા હવે પડખે જવાઈને કુવાડી ઘાલી દે પણ આને હમણાં રેઠા ન મુકાય આ તમારે બહુ આખા ગામના ઘરા કાપી નાખશે હું કાંઈક કરું છું જો પેલા સમજાતો એમ તો ગાંડામાં થોડીક બુદ્ધિ હોય તો ખરી હા ગાંડા આવ જો ભાઈ તમે ભાંગ સોરી મને કાંઈ વાંધો નથી પીવી આ શિવરાત્રી છે પીવી અને સોરી એ માફ હાલો પણ તમે રહ્યા ને હેઠા બે જાઓ ભાઈ હેઠો બે જાઓ મારી ગાંડી આવી લે આ મને ઓળખતા ને મને ગાંડી કે એ ગાંડી નથી સાહેબ સાહેબ હું જો મારી ગાંડી કેવા એ ગાંડી આઈન પર આવતી રહે વરી તો મારી ગાંડી હતો બોલો મને કોઈ તુકારો નહીં દેતું તુકારો એના બદલે મને ગાંડી બનાવી નાખી આ બધું કોણ લીધે થયું છે
બાપુ લીધે. એ મારા લીધે છે નું આ બધું તમારા લીધે છું છે. આ બધું ગામના લીધે તું છે. હા, બરોબર. આમાં કે ગામ હાથીનો પગ છે. ઈ પગ તમે મારી માથે અત્યારે મૂકી દીધો. હવે મારે શું કરવું? હું તો હલવાનો ભાઈ. પોલીસ વાળા આવો, આપણે તે કરવું પડશે. હાલો ઘેરીને દાબી અને પાર દઈને લઈ જાવી. હાલો. અને આખા મરચો અત્યારે ગાંડા નો સમજતા, એ ગાંડાના રાક્ષસ બની જશે. ભાંગતી ગયા ને ભાઈ. હાલો હાલો હાલો. આમ નહીં હારે. એક કામ કરી, ઘડી ધોઈને ગાવ. ઉમંગમાં આવે ને પીપાડ દઈ. ધોઈને ગાવ ઘડી. તું હા ધોઈને ગાવ. ગાવ ગાવ. ગાવ શંકર ભગવાન ની ગાવ. હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી. હર બોલા સાંભો તમારી ધૂન લાગી. પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી. તારી ધૂન લાગી બોડા તારી ધૂન લાગી. ઉભો થાય. પકડી લો પકડી લો પકડી લો મારા દીકરા. હા બોલો. કોઈને નો હાર્યા, એ ધૂન થી હાર્યા. જોયું ને કેવો છે મારી પાસે આઈડિયો તમને પકડવાનો? મારા દીકરા ભાંગ સોરીને પી જાય. કેમ સોરી કરી? કેમ સોરી કરી? બોલ બોલ. શિવરાત્રી દિન તમારે ભાંગ પીવી હતી. ભાંગ બાપુ ને કીધું હોત તો આપે જ બાપુ. એ બાપુ નો દાદ એટલે મેં સોરી. વાહ ભાઈ વાહ. ઉભો થા. બાપુ તમને કીધું હોત તો તમે આપે જ કે નહીં? થોડી કમથી. હા, સાતર પૂતી શાખવા દે. આ બધાની ભાંગ બગાડ નાખ્યો. પી જાવ. આ ગામને શું કરવાનું? હે ભાઈ ગામને શું કરવાનું? તારી માને ગામને શું કરવાનું? હવે ગામ શું પીવે? શરબત પીવે? હે ગાંડી મારા લગન કર ને. એ હવે એક કામ કરું, પોલીસ કે જઈને પેલા બે હારું લગ્ન કરી લો. બરાબર? હો? હા પછી ખાટી સાઈઝ પાવ ને પછી કાઢી મૂકી પાછા. હો થોડાક તો સર્વિસ કરવી જ પડશે. લગ્ન કરવા હે ને? હાલો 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 લગ્ન કરીએ. હાલો હું એક વહુ તમે બે ભરાતા. હો હાલો હાલો પોલીસ ભાંગ બનાવજો. હા હાલો હવે બીજી બનાવીશું. હાલો હલો બધા ટીવી પછી જઈ. હાલો.